છે. ચાલો મિત્રો હેરડી વાટવા હેરડી ને ખડ છે. લે લાવ ઘરનું ભૂલાઈ ગયું. થાકી ગયો તો એમાં બાયું ભેરયું હોય ને આ જિંદગી છે ને હેરડી જેવી થઈ ગઈ. જ્યાં મજા આવે ને ત્યાં ગાંઠ આવે. અમને એક શાયરી સંભળાવી એટલે કઈક મૂડ આમ આવે કે પ્રેમના મહાસાગરમાં જે ડૂબી જાય ને એને દીવાનો કહેવાય. કે પ્રેમના મહાસાગરમાં ડૂબી જાય એને દીવાનો કહેવાય. તરી જાય ને આશિક કહેવાય. અને જે સબસબિયા વશમાં કર્યા રાખે ને તરતા રહે ને એને પતિ ગયો ને પતિ કહેવાય. હા એટલે મિત્રો આ પ્રેમ રેવા દેવાય. એને પ્રેમ કરવો એના કરતા ઘઉં કરી દેવાય. પટાણે તો કે લહણ ડુંગળી કરાય. હા કે ભાવે જેટલો છે ને એની વાત પૂછોમાં. પ્રેમ કરવાનો તો ધોડીને આવી. હા એટલે લહણ ડુંગળી તો હમણાં રીલું જોઈએ આપણે કે રીલમાં વધામણામાં લહણ આપે ડુંગળી આપે. અટાણે રીલો બનાવે પણ શરમઈ આવી છે ને એ ખરેખર એવું જ થાય. કેમ કે ખેતીમાં કોઈને છોકરીઓ દેવીઓ ને હા બહાર રેવું બધાને હેરમાં એટલે ખેતી વાળા કોઈ એ છે નહી. ખેતી કોઈ કરી છે નહી. તો ભાઈ નોકરી કરતું હોય તેની છોકરી નાનો નબળો માણસ હોય પણ હારી જોઈએ. ભલે ભણેલ ન હોય. ગુણવાન જોઈએ. છોકરીને નોકરી કરતી નોકરીયાત જ જોઈએ. આવો ભેદભાવ એ બધું તો કર્યું. તમે હાંજે ક્યાં ગયા તા? ઓલા બે માણસ ડખો થયો તો દોસ્તાર નથી ગયો તો. મનાવડા કરી લીધા? હા બાઈ ને મનાવી આવ્યો. હું મનાવી આવ્યો? એ બાઈ ને દારૂ પીવાનો વાંધો છે. ભાઈ મેં કીધું કે દારૂ ની જગ્યાએ દ્રાક્ષ ખાય તો હાલે? એ કે હા. તો દારૂ દ્રાક્ષ ની જગ્યાએ જ્યુસ કાઢીને પી તો હાલે? તો એમાં હા પાડી. પછી મેં કીધું કે એ જ્યુસ ને થોડાક દી પડ્યું રેવા દે ને હાથો આવી જાય પછી પી તો. તમારી માથે હું ધૂળ નાખું તો હાલે? હાલે જ ને શું કરવાનું હાલે? પાણી ની ધૂળ ભેગી કરીને તોય હાલે જ ને. પછી પાણી ધૂળ ભેગી કરી એને પકવી ઈ પછી મારું તો ટકો તૂટી જાય. હવે આમને તોડી નાખશે. એટલે જો બાયું છે ને પાણી જેવી હોય ને બાયું છે ને એ ધૂળી જેવા હોય. બે ભેરા થાય ને એટલે ગારો જ થાય. બીજું કઈને હું કેતો ને પણ ડખો થઈ જાય. એમાં ગારો થાય એટલે ડખો. હવે થાક ઉતરી ગયો. થોડુંક વાઢ લઈને મારી ગાયો ભૂખ્યું રહ્યા તો થાકી ગયા થોડીક સારું. વાઢવા માંડો સોના મુના. આમાંય હક નથી દેતી. લાઈક બાઈક કરજો. હેલો